પરેશ મારુ, રાજકોટ બાર એસોસિએશનના પ્રેસિડેન્ટ. આજરોજ જે મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે, જેની અંદર રાજકોટ બાર એસોસિએશનના તમામ એડવોકેટશ્રીઓ અને કોર્ટ સ્ટાફ માટે સિનર્જીની તજજ્ઞ ટીમ દ્વારા નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આજરોજ આ કેમ્પનો લાભ આશરે 500થી વધારે એડવોકેટ અને કોર્ટ સ્ટાફ લેશે એવી અમને ખાતરી છે. આજરોજ આ જે મેડિકલ કેમ્પનું આયોજન કરેલ છે, એમાં સાથે સાથે રાજકોટ બાર એસોસિએશન દ્વારા રાજકોટ બારના તમામ એડવોકેટ અને કોર્ટ સ્ટાફ સંદર્ભે એક સિનર્જીના ડિરેક્ટર સાથે MOU કરવામાં આવેલ છે. આ MOUની અંદર એડવોકેટ ફેટર્નિટી અને કોર્ટ સ્ટાફમાં કદાચ કોઈને ક્યારેય કોઈ પણ પ્રકારની જરૂરિયાત ઉત્પન્ન થાય તો સિનર્જીમાં એમની સારવાર થાય તો એમાં 20% જેટલી રાહત આપવામાં આવશે. આ અંગેનું MOU આજરોજ કરવામાં આવનાર છે.